તો ઘણીવાર આપણી ઘરે વધારે પ્રમાણમાં ગેસ્ટ હોય અને જો રીંગણનું શાક બનાવવું હોય તો આટલું બધું શાક ટેસ્ટી કેવી રીતે બને, તો થોડી મૂંઝવણ તો થાય જ. તો ચલો આજે એવું છે ને તમને કિલો રીંગણનું શાક એકદમ પરફેક્ટ ઘરે કેવી રીતે બનાવી શકીએ તેની રેસીપી આપવાની છું. તો એક પણ સ્ટેપ મિસ કર્યા વગર રેસીપી જોજો. તો અહીં મેં છે ને કિલો રીંગણા આવા લીધા છે, મારી ઘરના જ છે અને તાજા છે. જો તમને આ રીંગણ મળે ને તો આ રીંગણનું શાક બનાવજો, ખૂબ જ સરસ ટેસ્ટી બને છે. તો અહીં મેં 2 પ્રકારના રીંગણ લીધા છે અને બંને મારા ઘરના જ છે. તો હવે આપણે છે ને એક મસાલો કરવો છે. તો 1 ચમચી જેટલું જીરું લઈ લેશું, 2 તજના ટુકડા લેશું, 3 એલચી લેશું, સાથે 6 થી 7 લવિંગ લઈ લેવાના છે અને 1 ચમચી વરિયાળી લઈ લેવાની છે. અને લોખંડની તવી ઉપર એકદમ સ્લો ગેસ પર આ મસાલાને આપણે શેકવાનો છે. શેકવાથી છે ને ટેસ્ટ ખૂબ સરસ આવે છે. અને હવે આપણે શેકી લેશું. તો શેકાઈ ગયા બાદ તેને ઠંડુ કરવા મૂકી દેશું. ત્યાં સુધીમાં આપણે બીજો તૈયારી કરી લઈએ. તો મિક્સર જારની અંદર 1 કપ જેટલા ગાંઠિયા લેવાના છે. જો ગાંઠિયા ના હોય તો તમે ચણાનો લોટ શેકીને પણ લઈ શકો છો. હવે અડધો કપ જેટલા આપણે શીંગના દાણા લઈ લઈશું, 2 મોટા ટુકડા આદુના લઈશું અને જે મસાલો આપણે શેક્યો હતો તે ઠંડો થઈ ગયો છે એટલે મિક્સર જારમાં નાખી દેશું અને તેને આપણે ગ્રાઇન્ડ કરવાના છે. હવે આ બધો જ મસાલો મેં 2 ભાગમાં ડિવાઈડ કરીને ગ્રાઇન્ડ કર્યો હતો અને તેની અંદર આપણે 2 ટેબલ સ્પૂન જેટલું લીલું નાળિયેર નાખીશું, જેનાથી છે ને શાકનો ટેસ્ટ ખૂબ સરસ આવશે. હવે અડધા વાટકા જેટલો ગળ નાખી દઈશું. ટેબલ સ્પૂનમાં જોઈએ તો 3 ટેબલ સ્પૂન છે અને 2 ચમચી જેટલું લાલ મરચું નાખીશું. થોડું સ્પાઇસી હોય તેવું જ નાખીશું. અને 3 ચમચી જેટલા આપણે લીલા ધાણા નાખીશું. બાકીના પછીથી આપણે યુઝ કરી લેશું. અને અડધી ચમચી જેટલો હળદર પાવડર નાખીશું. 1.5 ચમચી જેટલું ધાણા જીરું નાખીશું. મારી ચેનલમાં મેં ભરેલા શાકનો મસાલો પણ અપલોડ કરેલો છે, તેની લિંક હું મારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઈશ, તમે ત્યાં ચેક કરી શકો છો. ખૂબ જ સરસ તે મસાલો બને છે. અડધી ચમચી જેટલી હિંગ નાખીશું અને 3 ટેબલ સ્પૂન જેટલું તેલ નાખી દઈશું. એ મસાલાથી ખૂબ જ સરસ શાક બને છે. તમે એકવાર ટ્રાય કરજો. મને તો એ મસાલો ખૂબ ગમે છે, પરંતુ અત્યારે ગામડે તો અવેલેબલ એ મસાલો મારી પાસે ન હોય એટલે 1 ચમચી જેટલું મીઠું નાખીને હવે તેને મિક્સ કરી લેશું. અને જુઓ આવું આપણે બાઇન્ડિંગ લાવી દેવાનું છે. એટલે જો એ મસાલા જે શેકીને બતાવ્યા છે એ પ્રમાણે તમે કરશો તો પણ ચાલશે, જો તમારી પાસે મસાલો ન હોય તો. આમ પણ આપણે છે ને ગુજરાતી લોકો છે ને મહેમાન આવે ને ત્યારે રીંગણનું શાક તો બનાવીએ જ, કેમ કે રીંગણનું શાક ખરેખર ખૂબ સરસ થાય છે અને આમ પણ તે વેજીટેબલનો રાજા કહેવાય છે ને. હવે રીંગણના છે ને ઉપરથી ડીટીયાનો ભાગ કાપીને અંદરથી આવી રીતે આપણે ચેક કરી લેવાનું છે. જો કંઈ પણ સડેલું રીંગણ દેખાય તો તેને આપણે દૂર કરી લેશું અને બધા જ રીંગણ આપણે આવી રીતે કટ કરી લીધા છે, તમે જોઈ શકો છો. હવે એક રીંગણ લઈશું અને જે આપણો મસાલો છે તેને આપણે એમાં ભરી દેશું. જો તમને આ રીંગણ મળે ને તો આ રીંગણનું શાક એકવાર જરૂરથી બનાવજો. ઘણા સિટીમાં આ રીંગણ નથી મળતા, કેમ કે આ રીંગણા છે ને કાઠિયાવાડના ફેમસ છે. જો કાઠિયાવાડી શાક તમારી સિટીમાં આવતું હોય ને તો તમને આ રીંગણ આસાનીથી મળી જશે. હવે બધો જ મસાલો ભરીને તેને આવી રીતે સેજ દબાવી દેશું એટલે બધો જ મસાલો તેમાં સારી રીતે ફિટ થઈ જશે અને સેજ પણ નીકળશે નહીં. તો આવી જ રીતે આપણે બધા જ રીંગણ ભરી લેવાના છે. તો હવે બધા જ રીંગણ ભરાઈ ગયા છે અને અહીં આપણે બટેકા કે ટમેટાનો શાકમાં યુઝ જ નથી કરવાનો, તો પણ શાક ખૂબ સરસ ટેસ્ટી બનશે. અને જે મસાલો બચ્યો છે ને તેને આપણે શાકમાં જ યુઝ કરી લેવાના છીએ. અહીં તેલનું પ્રમાણ થોડું ચડિયાતું રાખીશું. તો 3/4 કપ જેટલું તેલ લેવાનું છે, એટલે કે પોણો કપ. જેવું તેલ ગરમ થાય એટલે 1 ચમચી જીરું, 2 સૂકા લાલ મરચાં અને 2 તમાલપત્ર નાખીશું અને 1/4 ટીસ્પૂન જેટલો હળદર પાવડર નાખીશું. 1 ચમચી જેટલું તીખું મરચું નાખી દઈશું અને અડધી ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર નાખીશું, જેનાથી કલર અને ટેસ્ટ બંને સરસ આવશે. અને અડધી ચમચી જેટલી હિંગ નાખીશું. જો વઘારમાં હિંગ હોય ને તો શાકમાં ટેસ્ટ ખરેખર ખૂબ સરસ આવે છે. અને જે આપણા ભરેલા રીંગણ છે તે બધા નાખી દઈશું અને સેજ આવી રીતે મિક્સ કરી દેવાનું છે. આ સ્ટેપ કરવો ખૂબ જરૂરી છે. તો અહીં હું શાક છે ને લસણ કાંદા વગરનું જ બનાવી રહી છું. તો જો તમે લસણ ખાતા હોય તો 10 કળી જેટલું ખાંડીને અથવા તો લીલું ખાતા હોય તો 3 ચમચી જેટલું એડ કરી શકો છો. અને વઘારનો કલર તો તમે જોયો જ કેટલો મસ્ત લાગી રહ્યો છે. હવે બધા જ વઘારમાં રીંગણને સારી રીતે મિક્સ કરી લેવાના છે અને ત્યારબાદ જે રીંગણ ભરતા આપણો મસાલો વધ્યો છે તે પણ સાથે એમાં નાખી દેશું, જેથી છે ને કરીવાળું શાક બનશે, એકદમ ઘટ શાક બનશે અને ખાવાની પણ ખૂબ મજા આવશે. હવે અહીં મને શાક છે ને થોડું મોળું લાગે છે એટલે ઉપરથી હું અડધી ચમચી જેટલું મીઠું નાખી દઈશ અને 1 ગ્લાસ જેટલું પાણી નાખી દઈશ. કપમાં જોઈએ તો 1.5 કપ જેટલું પાણી છે અને ફરીથી આપણે હળવા હાથે તેને સહેજ મિક્સ કરી લેવાનું છે અને ગેસ પર તેને ધીમી આંચ પર 3 વિસલ કરી લેવાની છે. તો એકદમ સ્લો ગેસ પર 3 વિસલ થવા દેશું. અને વિચારો કે જો આ શાક ને રોટલા આપણે કાઠિયાવાડમાં જ મળી જાય તો ખાવાની કેવી મજા આવે. તો હા, આ રેસીપી કાઠિયાવાડની જ છે અને મારા જ ઘરની છે. તો 1 કપ જેટલો આપણે બાજરીનો લોટ લેવાનો છે.
ચપટી મીઠું અને થોડું પાણી નાખતા જઈને લોટને આવી રીતે મસળવાનો છે. એ પણ અમારા કાકીબા જ રોટલા બનાવે છે, કેમ કે તેના હાથના રોટલા અમને બધાને ખૂબ જ ભાવે છે અને ખરેખર ખૂબ સરસ પોચા પોચા રૂ જેવા બને છે. તો આવી રીતે આપણે લોટને મસળીને આવી રીતે કરી લેવું ખૂબ જરૂરી છે. એટલે એક આપણે લાડવા જેવો બોલ્સ બનાવવાનો છે અને થોડું પાણી આપણે ફરીથી કાથરોટમાં લઈ લેશું અને તેમાં સાથે મીઠું નાખી દઈશું અને આ જ પાણીથી આપણે સહેજ હાથ પાણીવાળો કરીને રોટલાને ટીપતા જવાનો છે. જુઓ તેઓ કેટલા સરસ રોટલા બનાવી રહ્યા છે. તો બસ આવી જ રીતે પાણીવાળો હાથ કરતા જશું અને સૌ પ્રથમ તો પહેલાં આપણે આવી રીતે રોટલાનું એક ચકેડું બનાવી લેવાનું છે. તો આવી રીતે થોડું ચકડું બની જાય ને પછી તેને હાથથી ટીપતો જવાનો છે. જો આવી રીતે કરીએ ને તો રોટલો આપણો બધી જ કિનારેથી એક સરખો ટીપાશે. તો આવી રીતે ચકડું કરવું ખૂબ જરૂરી છે. પછી બંને હથેળી નીચેથી આપણે ટીપતા જવાનો છે, એટલે રોટલો કિનારેથી એકદમ સરસ પટલો બની જશે. ક્યાંય જાડો કે પટલો નહીં બને, એક સરખો ટીપાશે. તો અને પછી આપણે આંગળીથી ટીપતો જવાનો છે, એટલે એક સરખો રોટલો આપણો ટીપાઈ જશે. તો હવે રોટલો આપણો ટીપાઈ ગયો છે અને સાથે જ આપણે માટીની તાવડીને પણ તપાવી લેવાની છે. તો જો સાઈડમાં જ્યારે આપણે રીંગણનું શાક બનાવતા હતા ને ત્યારે એક રોટલો તેણે બનાવી નાખ્યો હતો અને નીચે લાકડાનો આ રીતના ભઠ્ઠો હોય અને તેમાં જ્યારે આ રોટલો પાક્યો હોય ને ત્યારે તેનો ટેસ્ટ તો એટલો સરસ લાગે કે આમનામ ઘી ચોપેલો રોટલો એમનેમ જ વયો જાય, શાકની પણ જરૂર ના પડે. તો હવે આપણે તપેલી એટલે કે ગરમ કરેલી તાવડી ઉપર રોટલાને નાખી દેવાનો છે અને બંને બાજુ રોટલાને આ રીતની ડિઝાઇન આવે તેવી રીતે શેકી લેવાનો છે. જો સરખી તમારી માટીની તાવડી તપેલી એટલે કે ગરમ હશે તો રોટલાની ડિઝાઇન બંને બાજુ ખૂબ સરસ આવશે અને રોટલો પણ સારી રીતે શેકાઈ જશે. આમ પણ આપણે રોટલા બનાવીએ કે પછી આપણા બા દાદીમાં રોટલા બનાવે ને તેમાં આસમાન જમીનનો ફેર આવે છે. જુઓ તમારે એના રોટલા જો એક જ સરખા ટીપાયેલા અને એક જ સમાન બન્યા છે. અને જ્યારે આવા ગરમ ગરમ રોટલા ઉપર ઘી મળી જાય ને તો ખાવાની તો ખૂબ મજા આવી જાય, શાકની પણ જરૂર નથી પડતી. સ્પેશિયલી જ્યારે રોટલા સાથે રીંગણનું શાક ખાવ ને ત્યારે ખાવાની ખૂબ મજા આવે છે. તો રોટલા તૈયાર થઈ ગયા છે, સાથે આપણા શાકની પણ એર નીકળી ગઈ છે. તમે જોઈ શકો છો એકદમ એક સરખું બફાયું છે અને રીંગણ સેજ પણ આપણા મેશી નથી થયા. તો હળવા હાથે એકદમ તેને હલાવીને જોઈશું તો રીંગણ એક જ સરખું એક સમાન બફાયું છે. તો શાક પણ રેડી છે, તો તેને પીરસી દઈએ. તો ખાધાનો સંતોષ થાય ને તેવું ભરેલા રીંગણનું ગરમા ગરમ શાક સાથે રાયતા અથાણા પીરસ્યા છે. તેની લિંક પર મારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી છે, તમે ત્યાં ચેક કરી શકો છો. સાથે ગોળનો ગાંગડો, ખાટી ગામડાની છાશ અને ગરમા ગરમ ઘીથી લચપચ રોટલા હોય તો ખાવાની તો મજા જ પડી જાય. તો ફ્રેન્ડ્સ, જ્યારે તમારી ઘરે ગેસ્ટ આવે ને ત્યારે આ કાઠિયાવાડી થાળીની એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમને ખૂબ ગમશે. આમ પણ પ્રોગ્રામની અંદર આ ડિશ છે ને ખૂબ ફેમસ છે. તો તમને મારી રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક અને કમેન્ટ આપી તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો. તો ફરી મળીશું આવી એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.